1987 માં ચાલુ થયેલું વિરમગામમાં સૌથી જૂનું અને જાણીતું ઘૂઘરાનું સેટઅપ. નામ મળ્યું એટલે અમે ફરી ફરીને આવ્યા. બરાબર. આ બિઝનેસ અમારા ફાધરે ચાલુ કર્યો. મારા ફાધર પહેલા મિલમાં નોકરી કરતા હતા, તો મિલમાંથી નોકરી કરીને પછી 4 થી 6 નો વેપાર કરતો. વરસાદની સિઝનમાં ચટપટું ખાવાનું, ગરમા ગરમ ખાવાનું જ્યારે મન થાય તો બે વસ્તુ યાદ આવે. એક તો છે ગરમા ગરમ ભજીયા અને બીજું છે ચટપટા ઘૂઘરા. અને અત્યારે હાલ હું ઊભો છું વિરમગામના ટાવર ચોકમાં. અને વિરમગામનું જ્યારે નામ આવે ત્યારે બે વસ્તુ યાદ આવે. એક તો ઐતિહાસિક મુનસર તળાવ અને બીજું છે વિરમગામના 35 વર્ષ જૂના બાબુલાલના ઘૂઘરા. રાઈટ. તો આજે એ જ એક્સપ્લોર કરવાના છે આજના વિડીયોમાં કે શું ફેમસ છે વિરમગામમાં અને કઈ રીતનું એ ઘૂઘરાનું સેટઅપ જે 35 વર્ષ પહેલા સ્ટાર્ટ થયું હતું આજે પણ ચાલી રહ્યું છે એ જ ટેસ્ટ સાથે અને એ જ ક્વોલિટી સાથે. તો હું છું ziyanvoravlogs અને સ્વાગત છે તમારું ziyanvoravlogsમાં. Let's go. Freedom. Freedom. What? I need you. Baby, I'm falling for you. Baby, I'm falling for. Baby, I'm falling for you. 1987 માં ચાલુ થયેલું વિરમગામમાં સૌથી જૂનું અને જાણીતું ઘૂઘરાનું સેટઅપ કે જેને લગભગ 35 થી વધુ વર્ષ થયા છે તો પણ તેની ક્વોલિટી અને ટેસ્ટમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી. આજે પણ એવો ટેસ્ટ છે અને એવી જ ક્વોલિટી છે. તો આજે આપણે એ ટેસ્ટ કરીશું વિરમગામના સૌથી જૂના અને જાણીતા ઘૂઘરા. તો તમે ઘૂઘરા ઘણી બધી જગ્યાએ ખાધા હશે. લગભગ ઓલ ઓફ ગુજરાતમાં બહુ ફેમસ છે આ ડીશ ઘૂઘરા. અને અહીંયાનું કેમ ફેમસ છે, અહીંયા આગળ આવતા જતા લોકો કેમ આ ઘૂઘરા ખાય છે, ઘૂઘરા ટેસ્ટ કરે છે, આપણે એ જાણીશું. અને અહીંયાના ઓનર સાથે પણ આપણે વાતચીત કરીશું કે ક્યારે આ સેટઅપ સ્ટાર્ટ થયું હતું અને કઈ રીતનું અત્યારે હાલ સેટઅપ ચાલી રહ્યું છે. તો ચાલો ઘૂઘરા ટેસ્ટ કરીએ વિરમગામના. અને મેન તો છે ઘૂઘરામાં ચટણી, કેમ કે ચટણીથી જે સ્વાદ આવશે ઘૂઘરાનો એ એકદમ અલગ જ હશે. અને મેન બે ચટણી નાખી છે આમાં આગળ. અને આ જે ક્રિસ્પી લેયર છે ને, ક્રિસ્પી લેયર જે આ ફ્રન્ટ અહીંયા આગળ દેખાય છે એ એકદમ જોરદાર છે. ક્યારેક વિરમગામ આવો તો જરૂરથી ટેસ્ટ કરજો આ ઘૂઘરાને, કેમ કે જૂના ને જાણીતા છે અને ક્વોલિટીમાં કોઈ પણ કોમ્પ્રોમાઇઝ નથી. ક્યાંથી આવ્યા છો મોટા ભાઈ? નડિયાદથી. બરાબર. અને આનું એડ્રેસ કઈ રીતે મળ્યું તમને આ ઘૂઘરાવાળાનું? પૂછ્યું નામ ચાંદીની બેસી હોસ્પિટલ. બરાબર છે. અને કેવો લાગે, સ્વાદ કેવો લાગે ઘૂઘરાનો? ક્યાંથી આવ્યો? ધાંગધ્રા. બરાબર છે. હા, તમે એમની સાથે જ છો? બરાબર. મજા આવી જમવાનું. મજા આવી. કેવો લાગ્યો ઘૂઘરાનો ટેસ્ટ કેવો લાગ્યો? પહેલા ઘૂઘરા ખાધા હશે ને ક્યાંક તો તમે? ના, નામ મળ્યું એટલે અમે ફરી ફરીને આવ્યા. બરાબર છે. ચાલો, સરસ. મજા આવી ને?
તો અત્યારે આ જીગરભાઈ મારી સાથે છે જે અહીંયાના ઓનર છે. તો જીગરભાઈને હું એક બે ક્વેશ્ચન કહીશ કે કઈ રીતનું આ જીગરભાઈ મને તમે એમ કહેશો કે આ 1987 માં સ્ટાર્ટ થયું તો કઈ રીતે કોણે સ્ટાર્ટ કર્યું અને 35 વર્ષ જેટલા થયા બરાબર તો ત્યાં સુધીની જર્ની કેવી રહી કે કોણે સ્ટાર્ટ કર્યું? આ બિઝનેસ અમારા ફાધરે ચાલુ કર્યો અને આ જે ઘૂઘરાની જે સ્પેશિયાલિટી છે બરોબર છે એ મારા મધરે મારા ફાધર પહેલા મિલમાં નોકરી કરતા હતા. તો મિલમાંથી નોકરી કરીને પછી 4 થી 6 નો વેપાર કરતા. અહીં સામે પહેલું સ્ટેન્ડ અહીં સામે રહેતું. બુલેટ પડ્યું, બુલેટની પાછળ પહેલું સ્ટેન્ડ રહેતું બરોબર છે. મારા ફાધર મિલમાંથી જોબ થતા જયારે રિટર્ન આવે તો મારા મમ્મી આ ઘૂઘરાની આખી રેસીપી તૈયાર કરી નાખશે બરોબર છે. ત્યાર પછી મારા પિતાજીને અહીંયા વેપાર કરવા માટે થઈને 4 થી 6 નો વેપાર એ કરતા. પછી આ જે ત્યારથી આ ચાલુ આવે છે ધીરે ધીરે જે મિલ બંધ થઈ લગભગ 90 ના દાયકા આસપાસ મિલ બંધ થઈ. મિલ બંધ થઈ પછી મારા ફાધર ને 3 થી 6 નો ટાઈમ 3 થી 6 ના ટાઈમ કર્યા પછી મારા ફાધર અહીંયાથી જઈને ફરી જૂની એક જગ્યા અહીંયા જે અમે દુકાનમાં છીએ તે પહેલા અમે ટાવરે હતા ત્યાંથી પછી અમે અહીંયા શિફ્ટ થયા. અને જોવા જઈએ તો 1987 માં સ્ટાર્ટ થયું તમારા ફાધર જેમ કે 3 થી 6 માં બિઝનેસ ચલાવતા હતા રાઈટ. તો એ વખતે કેટલા રૂપિયા હશે મતલબ પર પ્લેટ ના કેટલા રૂપિયા હશે તમારે? મારા ફાધરે જયારે સ્ટાર્ટઅપ કર્યું ત્યારે એક નંગના 50 પૈસા 50 પૈસા બરાબર. અત્યારે હાલ એ 50 પૈસાથી 1987 માં સ્ટાર્ટ થયો હતો, 50 પૈસામાં સેલ કરતા હતા અને એ વખતે ખાલી 3 થી 6 માં બિઝનેસ કરતા હતા. તો વિચારવા જેવી એ બાબત છે કે 50 પૈસાથી લઈને આજે 30 રૂપિયાની પ્લેટ છે. પ્રાઇસ વધી છે, ડેફિનેટલી વધી છે, પણ ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી. ટેસ્ટ એનો એ જ છે, ક્વોલિટી એની એ જ છે. તો વિરમગામ જયારે પણ તમે આવો ત્યારે બાબુલાલ ઘુઘરાવાલાની મુલાકાત તમે લઈ શકો છો સ્પેશિયલ ઘુઘરા ટેસ્ટ કરવા માટે. ઘુઘરા તમે ઘણી બધી જગ્યાએ ખાધા હશે હું માનું છું, પણ અહીંયા જેવા ઘુઘરા તમને બીજે ક્યાંય નહીં મળે. દૂર દૂરથી લોકો ખાવા આવે છે. મને યાદ છે ત્યાં સુધી અમારી સ્કૂલ બાજુમાં જ હતી. સ્કૂલમાંથી છૂટીને અમે લોકો પહેલા અહીંયા આગળ ઘુઘરા ખાવા આવતા હતા. અઠવાડિયે એકાદ વાર તો અમે લોકો આવતા જ હતા. અને જોવા જઈએ તો અહીંયા આગળ શોપનો ટાઈમ છે સવારના 10 વાગ્યાથી ચાલુ થઈ જાય છે અને સાંજના 6 વાગ્યા પહેલા ઘુઘરા પતી જાય છે. તો બને એટલું જો તમે આવી શકતા હોય વિરમગામ અથવા વિરમગામની ક્યારેક મુલાકાત લો તો જરૂરથી અવશ્ય અહીંયા આગળ જીગરભાઈની મુલાકાત લેજો અને ઘુઘરા ટેસ્ટ કરજો, કેમ કે એટલા સ્વાદિષ્ટ ઘુઘરા છે કે મોજ પડી જશે તમને. તો આ તો આજનો એપિસોડ. તમે જો કમેન્ટમાં મને જણાવજો કે જો તમે વિરમગામના ઘુઘરા ખાધા હોય, સ્પેશિયલ બાબુલાલના ઘુઘરા જો તમે ખાધા હોય તો તમને કેવા લાગ્યા, અને જો તમે આવવાના હોય તો અવશ્ય તમે મુલાકાત લેજો. અને જો પહેલી વાર ચેનલ પર આવ્યા હોય તો યાર જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં નવા ડેસ્ટિનેશન સાથે, નવા ફૂડ સાથે, નવા લોકો સાથે અને નવી સ્ટોરી સાથે. થેન્ક યુ સો મચ.